હેલો ફ્રેન્ડ્સ, આજની ટિફિન રેસીપી માટે અહીંયા મેં 2 ચમચી તેલ લીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરાનો વઘાર કરવાનો છે. બંને વસ્તુ સરસ રીતે સંતળાઈ જાય પછી તેની અંદર હિંગ એડ કરી છે અને અહીંયા મેં લસણ, ટામેટાં અને મીઠો લીમડો એડ કરી લીધો છે. બધી જ વસ્તુ સાથે જ એડ કરી છે અને હવે તેને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ટામેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવી લેવાનું છે. હવે તેની અંદર એકદમ બેઝિક મસાલા એટલે કે હળદર, મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું અને થોડો બ્લેક પેપર પાવડર એડ કરી લેવાનો છે. તો અહીંયા મેં મસાલિયામાં જે બેઝિક મસાલા હોય છે તે જ એડ કર્યા છે. વધારાનો કોઈ ગરમ મસાલો કે એવું કંઈ જ આપણે યુઝ કરવાનું નથી. મસાલા એડ કર્યા પછી બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે અને હવે હું તેની અંદર બાફેલા મગ એડ કરી રહી છું. મગને પણ આપણે મસાલાની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે આ રીતે પણ શાક સર્વ કરી શકો છો, પરંતુ હું તેની કઢી બનાવવાની છું. તો અહીંયા મેં ખાટી હોય તેવી છાશ અને બેસનને મિક્સ કરી અને આ રીતે બેટર બનાવી લીધું છે અને હવે આ બેટરને આપણે મગની અંદર મિક્સ કરી લેવાનું છે. ઉત્તર ગુજરાતમાં મગની કઢી ખૂબ જ ફેમસ છે અને અમારા ઘરે દર બુધવારે બને છે. તો અહીંયા મેં જે મિક્સર છે તેને એડ કરી લીધું છે અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને લગભગ 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી જે મગ કઢી છે તે બનીને રેડી થઈ ગઈ છે, જેને તમે રાઈસ સાથે સર્વ કરી શકો છો. થેન્ક યુ.